બનાસકાંઠા જિલ્લામાં જામેલા વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 24 કલાકમાં જિલ્લામાં સૌથી વધુ વરસાદ અમીરગઢ તાલુકામાં નોંધાયો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ લાખણી તાલુકામાં નોંધાયો છે. અમીરગઢમાં છેલ્લા 24 કલાકમાં 80 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે લાખણીમાં માત્ર 5 મિલીમીટર વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન સરેરાશ 27.7 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં 14 તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન થયેલા વરસાદ પર એક નજર કરીએ. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન જિલ્લામાં આવેલા 3 જળાશયોમાં વર્તમાન પરિસ્થિતિ શું છે તેની વાત કરવામાં આવે તો આ વર્ષે ચોમાસાની શરૂઆત બાદ વરસાદ ખેંચાતા ત્રણેય ડેમોના તળિયા દેખાવા માંડ્યા હતા. ત્યારે ડેમમાં બનાસકાંઠા જિલ્લામાં શરૂ થયેલી વરસાદની મોસમ બાદ હવે આ જળાશયોમાં પાણીની આવક શરૂ થઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ત્રણેય જળાશયોની વર્તમાન પરિસ્થિતિ પર નજર કરીએ તો દાંતીવાડા જળાશયમાં અત્યારે 604ની ભયજનક સપાટી સામે અત્યારે પાણીની સપાટી 546 ફૂટ છે અને અત્યારે ડેમમાં 603 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને 2 ક્યુસેક પાણી ડેમમાંથી માછલીઓના તળાવમાં છોડવામાં આવી રહ્યું છે. દાંતીવાડા ડેમમાં અત્યારે પાણીનો જથ્થો 6.3% જેટલો છે. તો આ તરફ સીપુ ડેમની વાત કરવામાં આવે તો સીપુ ડેમની 611.64 ફૂટની ભયજનક સપાટી સામે વર્તમાન સમયમાં ડેમની સપાટી 571.42 છે અને ડેમમાં 245 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. સીપુ ડેમમાં અત્યારે 4.89% પાણીનો જથ્થો છે. જ્યારે મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો ડેમની 661.58 ફૂટની ભયજનક સપાટી સામે અત્યારે ડેમની સપાટી 624.18 ફૂટ છે. મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નહીવત છે અને હાલ મુક્તેશ્વર ડેમમાં પાણીનો જથ્થો 2.76% છે.